हेलो स्टूडेंट्स, होप यू ऑल आर डूइंग वेल। सी प्रीवियसली आपणे तमारा यूनिट वन ना सेकेंड चेप्टर एटले कि बेजिक कंसेप्ट ऑफ इकोनॉमिक्स जे छे एनी अंदर आपणे डिस्कस करता था कि भाई वेल्यू कोने कहेवाय, कोई वस्तुनु इम्पोर्टन्स के जे एनी अल्टिमेट यूटिलिटी उपरथी डिसाइड थतुं होय एने आपणे वेल्यू कहेता। बराबर, प्राइस विषे जोई लीधुं, शुं डिफरन्स छे प्राइस अने वेल्यू वच्चे। बराबर, वोट आर दी एट्रीब्यूट्स ऑफ वेल्यू, वेल्यू कई वस्तु थी बने छे अथवा तो केवा केवा कैरेक्टरिस्टिक्स थी वेल्यू बने छे ए वस्तु आपने कीधी। बराबर, एज वेल एज अपने कंजम्पशन पण जोई लीधुं के वपराश केवा केवा प्रकारनो, इमीडिएट, स्लो, प्रेजेंट, फ्यूचर, इनडिरेक्ट, डिरेक्ट, प्रोडक्टिव, बराबर, फाइनल, आवी वस्तु आपने दरेक जोई लीधी। पछी एट लास्ट वी वर डिस्कसिंग दी प्रोडक्शन કે ભાઈ પ્રોડક્શન એક્ટિવિટી કોઈ ઇકોનોમી માટે શું કામ ઇમ્પોર્ટન્ટ હોય છે, વાય પીપલ આર ધીઝ મચ અલાઇન વિથ ધી પ્રોડક્શન એક્ટિવિટી, વેધર ઇટ ઇઝ ધી પ્રોડક્શન ઓફ ફૂડ ગ્રેન્સ ઓર ઇટ ઇઝ ધી પ્રોડક્શન ઓફ એની કાઇન્ડ ઓફ મેન્યુફેક્ચરિંગ ગુડ્સ ઓર રો મટીરિયલ, ફાઇન્ડ સો દેટ ઇઝ ધી થિંગ, એ અકોર્ડિંગ ટુ પ્રોડક્શન જે છે એ તમને આપવામાં આવેલું છે, જેમાં એટલે લાસ્ટ આપણે કન્ઝ્યુમર ગુડ્સ અને પ્રોડ્યુસર્સ ગુડ્સ જે છે એ વસ્તુ જોયેલી। બરાબર, નાવ વી આર ફોકસિંગ ઓન ટુ ધી યુટિલિટી। સી, આટલા બધા કન્સેપ્ટ આપણે સ્ટડી કર્યા જેમાં તમે જે છે એ પર્ટિક્યુલર મેનરની અંદર વેલ્યુનો કન્સેપ્ટ જોયો, જેમાં વેલ્યુમાં આપણે એવું જોયું કે ઇટ મસ્ટ પઝેસ યુટિલિટી। તમને એવું ક્વેશ્ચન થાય ને કે મેડમ વોટ ઇઝ ધી પર્પઝ ઓફ યુટિલિટી, ને યુટિલિટીનો મિનિંગ શું થાય ને શું એનો યુઝ છે। બરાબર, આવા તમને પ્રશ્ન થતા હશે। હવે તમને એક વસ્તુ યાદ દેવડાવી દઉં, લેટ મી રિકોલ યુ સમ પ્રીવિયસ મેમરીઝ ઓફ યોર સ્કૂલ ટાઈમ। બરાબર, તમે સ્કૂલ ટાઈમની અમુક વસ્તુ યાદ દેવડાવો, તમે ઇકોનોમિક્સની અંદર એક કન્સેપ્ટ ભણતા હતા જેનું નામ હતું તુષ્ટિગુણ, જેનું નામ હતું તુષ્ટિગુણ એટલે કે યુટિલિટી। બરાબર, તો આ કન્ટેક્સ્ટમાં જે છે એ તમને એ લોકો યુટિલિટીને રિપ્રેઝન્ટ કરેલું છે। તમે ત્યારે તુષ્ટિગુણના નિયમમાં ભણતા ત્યારે બહુ જાજી બધી વસ્તુ તમારે ન આવતી, બરાબર ને, ત્યારે ખાલી તમે તુષ્ટિગુણ એટલે કે કોઈ વસ્તુમાંથી તમને મળતું વધારેમાં વધારે જે સંતોષ છે એને તમે તુષ્ટિગુણ કહેતા, ત્યારે તમે આવી રીતે નહોતા ભણતા। હવે આપણે યુટિલિટીને એક ઇફેક્ટિવ મેનરની અંદર ભણશું, જેમાં યુટિલિટી એનું મિનિંગ, યુટિલિટીની યુઝફુલનેસને શું રિલેશન છે, યુટિલિટી સાથે પ્લેઝર એટલે કે ખુશીને શું રિલેશન છે, યુટિલિટી સાથે સેટિસ્ફેક્શન, સંતોષ કેવી રીતે કનેક્ટ થાય છે, યુટિલિટી સબ્જેક્ટિવ છે કે રિલેટિવ છે એ વસ્તુ આપણે જોશું, એઝ વેલ એઝ ટાઈપ્સ ઓફ યુટિલિટી। આટલી વસ્તુ આપણે યુટિલિટીની અંદર ડિસ્કસ કરવાની છે, દેટ ટુ ઇન ધ ઇફેક્ટિવ મેનર। બરાબર, એ પણ ઇફેક્ટિવ મેનરની અંદર જોવાનું છે। ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ તમને બેઝિક મિનિંગ કીધો છે કે વી હેવ સીન ધ ગુડ્સ that satisfy human wants and these want satisfying quality in goods, it's called utility। કહેવાનું તાત્પર્ય એવું છે કે ભાઈ આપણે એવા ઘણા બધા માલસામાનને જોયા કે જે હ્યુમન વોન્ટ્સને એટલે કે માણસની જરૂરિયાત, માણસની ઈચ્છા અને એ વસ્તુને સંતોષ આપે છે। બરાબર, તો એને આપણે જે છે ને એ યુટિલિટી કહી શકીએ, યસોરનું એ વસ્તુને આપણે યુટિલિટી તરીકે કન્સિડર કરી શકીએ છીએ એવું આ લોકોનું કહેવું છે। બરાબર, તો શું કહે છે તો કે ભાઈ હ્યુમન વોન્ટ્સને સેટિસ્ફાઈ કરવાની ગુડ્સની ક્વોલિટી જે છે ને એને યુટિલિટી કહેવાય છે। યુટિલિટી એટલે ઇટ સેલ્ફ કોઈ ગુડ્સ નથી, કોઈ માલસામાન નથી, તુષ્ટિગુણ એ કોઈ માલસામાન નથી, તુષ્ટિગુણ ખાલી અને ખાલી એક ક્વોલિટી છે એટલે કે એક ગુણ છે। કેવો ગુણ? તો કે લોકોની ઈચ્છાઓને સંતોષવાનો ગુણ કોઈ પણ વસ્તુમાં હોય ને એને યુટિલિટી કહેવાય છે, એ ગુણને યુટિલિટી કહેવાય છે, એ ગુણને તુષ્ટિગુણ કહેવાય છે। શું કામ આ વસ્તુ ઉપર આટલો બધો ભાર મૂકું છું? વાય આઈ એમ ગિવિંગ ધીઝ મચ ઇમ્પોર્ટન્સ ટુ ધીઝ થિંગ્સ? ધ રીઝન બિહાઇન્ડ ધીસ ઇઝ દેટ કે તમને આ વસ્તુ એક્ઝામિનેશનની અંદર પ્રોબેબલી 10 માર્કની શોર્ટ નોટ્સની અંદર પૂછવામાં આવે છે, જ્યારે કન્ટેન્ટ તમારી પાસે 10 માર્ક જેટલું અવેલેબલ હોવું જરૂરી છે। બરાબર, ફોર પર્ટિક્યુલર ગેઇનિંગ દેટ 10 માર્ક્સ, 10 તો ન જ આપે તો એ 10માંથી 9 જ આપે અથવા તો 8.5 આપે, પણ ફોર દેટ યુ હેવ ટુ મેન્ટેન સમ ક્વોલિટી ઓફ યોર રાઇટિંગ એન્ડ યુ નીડ સમ કન્ટેન્ટ, તમારે અમુક કન્ટેન્ટ જોઈએ, ડિટેલ જોઈએ ને,
એટલા માટે હું આ દરેક વસ્તુ પર ભાર મૂકું છું કે કદાચ તમને વાંચવામાં આવી કોઈ ડિટેલ નથી આવતી, તો એટલીસ્ટ મેં બોલેલી વસ્તુ તમને કોઈ યાદ હોય તો એના ઉપરથી તમે લખી શકો, બરાબર, એના ઉપરથી તમે કન્ટેન્ટ જે છે એ ડેવલપ કરી શકો. ફાઇન, નેક્સ્ટ કહે છે કે યુટિલિટી મીન્સ ધી પાવર ટુ સેટિસ્ફાય ધી હ્યુમન મોડ, હેન્સ દૃષ્ટિકોણ એને જ કહેવામાં આવે છે, તેથી કરીને દૃષ્ટિકોણ એને કહેવામાં આવે છે કે જેની પાસે પાવર હોય છે હ્યુમન વોન્ટ્સને સેટિસ્ફાય કરવાનું. ફાઇન, હ્યુમન વોન્ટ્સને સેટિસ્ફાય કરવાનો એક પાવર હોય, એક એવું એલિમેન્ટ છે, એક ક્વોલિટી છે કે જેને તમે યુટિલિટી કહી શકો છો, તુષ્ટિગુણ કહી શકો છો. હવે છે ને અલગ અલગ ત્રણ વેથી તમને છે ને આખે આખો કન્સેપ્ટ ઇન ડિટેલ સમજાવેલો છે કે યુટિલિટી અને ઉપયોગિતાને શું લેવા દેવા છે, યુટિલિટી અને ખુશી, કોઈ વસ્તુમાંથી આપણને મળતી ખુશીને શું લેવા દેવા છે, અને યુટિલિટી અને સંતોષ અથવા તો સંતુષ્ટિને શું લેવા દેવા છે, બરાબર. ત્રણેય અલગ અલગ વેઝની અંદર આપણને અહીંયા આપેલું છે, હું તમને ઇન ડિટેલ ડિસ્કસ કરાવીશ. ધ રીઝન બિહાઇન્ડ ઇન ડિટેલિંગ ઇઝ ધેટ કે તમને પર્ટિક્યુલર બુકની અંદર તો આ વસ્તુ ડિટેલમાં અવેલેબલ હશે, બટ તમને એમાં એક પણ શબ્દ સમજમાં નહીં આવે, બીકોઝ ઇટ ઇઝ ક્વાઇટ ડિફિકલ્ટ ટુ અન્ડરસ્ટેન્ડ ઇકોનોમિક કન્સેપ્ટ્સ. ફાઇન, સો લેટ અસ ફોકસ ઓન ધેટ પાર્ટ. શું કહે છે તો કે અ કમોડિટી મે સેટિસ્ફાય અ હ્યુમન વોન્ટ બટ મે નોટ બી યુઝફુલ. કહેવાનો મતલબ એવો છે કે ભાઈ કોઈ પણ વસ્તુ, કોઈ પણ કમોડિટી જે છે એ હ્યુમન વોન્ટને સેટિસ્ફાય તો કરે છે, બટ બની શકે કે એ એના માટે યુઝફુલ ના હોય, બટ બની શકે કે એની કોઈ ઉપયોગિતા ના હોય. કેવી રીતે? મેં તમને આઈ થિંક આની પહેલાં પણ એક એક્ઝામ્પલ આપ્યું હતું. તમે માની લો કે તમે આખે આખું શણ જે છે એનું શણ ખેતર છે, માની લો કે શણ ઉગાડેલું છે ક્યાંય, તમારા માટે શું યુઝફુલનેસ છે એની? જો તમે એ વસ્તુને ક્યારેય તમારા માટે શું યુઝફુલ છે, જો એ વસ્તુ તમારા માટે ઇમ્પોર્ટન્ટ નથી, તો જો તમે શણના ખેતરમાંથી કંઈ પણ વસ્તુ લેવા માટે એબલ છો કે એ વસ્તુને યુઝ કરવા માટે એબલ છો, યસોરનો ના, નો ડાઉટ શણની યુટિલિટી છે, પણ આપણા માટે નથી. આપણા માટે એ વસ્તુ બિલકુલ હ્યુમન વોન્ટને સેટિસ્ફાય કરી શકે એવું છે નહીં, દેટ્સ વાય ઇટ ઇઝ નોટ યુઝફુલ ફોર અસ. એટલા માટે એ વસ્તુ આપણા માટે યુઝફુલ છે નહીં, બરાબર. તો એ મિનિટની અંદર તમને આપેલું છે. બીજું એક એક્ઝામ્પલ આપો, માની લો કે આ ચશ્મા છે, ચશ્માની યુટિલિટી તો છે, આ ચશ્માની યુટિલિટી છે જ, ડેફિનેટલી આની અંદર યુટિલિટી છે, કારણ કે મારી વોન્ટને સેટિસ્ફાય કરે છે. બટ તમારા માટે એ વસ્તુની કાંઈ યુઝફુલનેસ છે જો તમારા નંબરના ચશ્મા નથી, તો કે ના, તો એની યુઝફુલનેસ ઝીરો છે, ઇવન ઇફ ઇટ પઝેસ યુટિલિટી, બરાબર. હવે હું તમને બીજું એક એક્ઝામ્પલ આપું. અત્યારે માની લો કે તડકો છે, બાર તડકો છે, તમારી પાસે મસ્ત જેકેટ છે, એકદમ વુલન જેકેટ છે, બહુ સરસ યુટિલિટી છે વુલન જેકેટની, પણ અત્યારે એની કાંઈ ઉપયોગિતા છે ના. એની ઉપયોગિતા ક્યારે હશે? તો કે શિયાળામાં. એ વસ્તુની ઉપયોગિતા હોય ક્યારે અલ્ટિમેટલી? તો કે વિન્ટરની સિઝનમાં. ફાઇન, સો એ વેની અંદર તમને કીધું છે કે કોમોડિટી પાસે કદાચ હ્યુમન વોન્ટ સેટિસ્ફેક્શનની ક્વોલિટી તો છે, સો ઇટ મસ્ટ પોઝેસ યુટિલિટી, યસ ઓર નો, બટ ઇટ નોટ બી યુઝફુલ. એટલા માટે એ યુઝફુલ નથી કારણ કે એ અત્યારે તમને એની કોઈ ઉપયોગિતા નથી. હું તમને એક વસ્તુ કહું, પાન તંબાકુ એ જે કોઈ પણ ખાતા હોય એ હ્યુમન વોન્ટ સેટિસ્ફાય કરે છે, પણ તમે નથી ખાતા તો તમારા માટે એની કોઈ યુઝફુલનેસ છે ના. પોટેશિયમ સાયનાઇડ, આખા વિશ્વનું પોટેશિયમ સાયનાઇડ ઇઝ ધી પર્ટિક્યુલર આખા આખા વિશ્વનું સૌથી ઝેરી કેમિકલ છે. પોટેશિયમ સાયનાઇડ જે છે એની યુટિલિટી છે, માણસને સ્યુસાઇડ કરવું હોય તો એની યુટિલિટી છે, તમારા માટે એની કોઈ ઉપયોગિતા જ ના. સો યુટિલિટી ડઝ નોટ ઓલવેઝ મીન, પર્ટિક્યુલર યુટિલિટી ડઝ નોટ ઓલવેઝ મીન ઇટ્સ યુઝફુલનેસ. એ વસ્તુની યુઝફુલનેસ દર વખતે નથી હોતી. ફાઇન, સો એ મેનરની અંદર તમને કહે છે. નેક્સ્ટ ફરી પાછું તમને એક એક્ઝામ્પલ આપું છું કે માની લો કે એક મોટો બધો છે ને લોખંડ પીગાડવાનો પ્લાન છે, મોટો બધો લોખંડ પીગાડવાનો પ્લાન છે. યુટિલિટી છે એ પ્લાન્ટની? યસ. કેમ? કારણ કે લોખંડમાંથી કોઈ વસ્તુ બનશે તો હ્યુમન વોન્ટ સેટિસ્ફાય થઈ શકશે, યસ ઓર નો? તમારા માટે એની કાંઈ ઉપયોગિતા છે? ન
તમને એમાં કાંઈ ખબર નથી પડતી એ પ્લાન્ટની અંદર, એ આખે આખો મોટો બધો બિઝનેસ પ્લાન્ટ છે, એમાં તમને કાંઈ ખબર નથી પડતી, તમારા માટે એની ઉપયોગીતા છે? ના, બિલકુલ પણ નહીં. નેક્સ્ટ તમને કહે છે, બટ બીકોઝ દે સેટિસ્ફાય અ હ્યુમન વોન્ટ એન્ડ સમ પીપલ આર ઓલ્સો પ્રિપેર્ડ ટુ પે ફોર ધેમ, વી સે ઇન ઇકોનોમિક્સ દેટ દે પઝેસ યુટિલિટી ઇવન દો ધેર કન્ઝમ્પશન ઇઝ ઇન્જરિયસ. ઘણી વખત લોકો જે છે ને એ કોઈ વસ્તુના માટે પૈસા આપવા તૈયાર હોય ને તો એ વસ્તુ ઇન્જરિયસ હોય ને તો આપણે એને યુટિલિટી તરીકે કન્સિડર કરીએ છીએ, ઇવન ઇફ ઇટ ઇઝ નોટ યુઝફુલ ટુ અસ. જેમ કે સિગરેટ, ક્વિનાઇન જે ઝેરનો એક પ્રકાર છે, પોટેશિયમ સાયનાઇડ જે પણ એક ઝેરી વસ્તુ છે, ધતુરો, અફીમ, આ તમામ વસ્તુની ખેતી કરવામાં પણ આવે છે. શું કામ? બીકોઝ સમ પીપલ આર પ્રિપેર્ડ ટુ પે ફોર ધેમ. લોકો જે છે એ વસ્તુના પ્રાઇઝ આપવા માટે જે છે ડિટરમાઇન છે, નક્કી છે કે આપશે જ એના પ્રાઇઝ. એટલા માટે જે છે ને લોકો એને માની લો કે એ વસ્તુને ગણે છે કે આ વસ્તુની કોઈક યુટિલિટી છે. એનાથી યુટિલિટી તો છે જ, કારણ કે હ્યુમન વોન્ટ સેટિસ્ફાય થાય છે. પણ સિગરેટ સારી છે? ના. ક્યાંય ક્વિનાઇન સારું છે એવું સાંભળ્યું? તમે ઝેર સારું હોય એવું સાંભળ્યું છે? ના. પણ સ્ટીલ એ વસ્તુ જે છે એ વેચાય છે માર્કેટમાં, બરાબર, ઇવન ઇફ ઇટ્સ કન્ઝમ્પશન ઇઝ રિયલી રિયલી ઇન્જુરિયસ ટુ હેલ્થ. ફાઇન. સો એમ એનર્જી અંદર તમને આ વસ્તુ સ્પેસિફાઈ કરેલી છે કે યુટિલિટી એન્ડ યુઝફુલનેસ. ઘણી વસ્તુ જે છે એની અંદર યુટિલિટી તો હોય, એ હ્યુમન વોન્ટને તો સેટિસ્ફાય કરે છે, બટ ઇટ ઇઝ નોટ એટ ઓલ યુઝફુલ. સિગરેટનું કાંઈ યુઝફુલ છે? ના. પોટેશિયમ સાયનાઇડ? ના. તો વાય વી આર યુઝિંગ ધીસ થિંગ્સ? ફાઇન. સો એમ એનર્જી અંદર તમને કીધેલું છે કે યુટિલિટી ડઝ નોટ ઓલવેઝ મીન યુઝફુલનેસ. નેક્સ્ટ તમે કહે છે કે યુટિલિટી ઇઝ નોટ પ્લેઝર. ઘણી વખત છે ને યુટિલિટીને અમે ખુશી સાથે ગણતા હોઈએ કે ભાઈ આ વસ્તુ મેં કરી ને મને ખુશી થઈ, પણ એ તુષ્ટિગુણ નથી તમારો. ઇટ ઇઝ નોટ એટ ઓલ પ્લેઝર, ઇઝ નોટ એટ ઓલ યુટિલિટી, એન્ડ યુટિલિટી ઇઝ નોટ એટ ઓલ પ્લેઝર. બરાબર. તમે એમ કહો કે માની લો કે ગુડ્સની કોઈ વસ્તુ, ગુડ્સની ક્વોલિટી છે કે યુટિલિટી પઝેસ કરે છે, કે માની લો કે તુષ્ટિગુણ પઝેસ કરે છે, કે એની હ્યુમન વોન્ટ સેટિસ્ફેક્શન જે છે એનું એલિમેન્ટ છે એની અંદર, યસ ઓર નો? બટ ક્યારેક એવું પણ બને કે ઇવન ઇફ ઇટ ડઝ પઝેસ યુટિલિટી, એ આપણને ખુશી ના આપી શકતી હોય, એ વસ્તુ આપણને ખુશી નથી આપતી. અને દરેક લોકો માટે પાછી પ્લેઝરને ટેસ્ટની પરિભાષાઓ અલગ અલગ હોય છે. દરેક વ્યક્તિ માટે ખુશીની પરિભાષા અલગ છે, દરેક વ્યક્તિ માટે ટેસ્ટ, બરાબર, સ્વાદ અલગ હોય છે. તો એના ઉપરથી આપણે એવું ન કહી શકીએ કે આ વસ્તુ યુટિલિટી છે ઇટ મીન્સ કે એ પ્લેઝર આપે છે. ના. કારેલા ખાવ તો ખુશી મળે? ના. ડઝ કારેલાઝ ગીવ્સ યુ એની કાઇન્ડ ઓફ પ્લેઝર? નો. મરચા ખાવ તો ખુશી મળે? ના. તીખા લાગે? તો ડેફિનેટલી યુટિલિટી છે, કારેલાની કે મરચાની યુટિલિટી તો છે જ, પણ એ ખાવાથી તમને ખુશી ન મળે, એનાથી ખુશીની અનુભૂતિ ન થાય. કંઈ મળે? ક્યારેક મરચાં એકવાર એક પ્લેટ મરચાં ખાઈ જાય ને, 100 ગ્રામ મરચાં ખાઈ જાય, મજા આવે છે? ના. હા, ગાંઠિયા એરે મરચાં મજા આવે, એ અલગ વસ્તુ છે. પણ બટ ધ થિંગ ઇઝ દેટ કે ઇવન ઇફ ઇટ પઝેસ યુટિલિટી, ઇટ ડઝ નોટ ગીવ એની પ્લેઝર વેન ઇટ ઇઝ કન્ઝ્યુમ. કારેલા હેલ્થ માટે બહુ જ એટલે બહુ જ સારા છે, પણ ખાઓ છો એકલા કારેલા તમે? ના. તો શું? ફક્ત તમારે એની યુટિલિટીને ચેન્જ કરવી પડે, ધેન ઇટ ગીવ્સ યુ પ્લેઝર. કારેલાને કાં તો તમારે અંદર ચણા લોટનો મસાલો ભરીને ભરેલા કારેલા બનાવો છો, કાં પછી એની અંદર ગોળ નાખીને કારેલાનું શાક બનાવો છો, તો તમારા માટે પ્લેઝર કદાચ ક્રિએટ કરી શકે. ફાઇન. સો એ મેનરની અંદર કહે છે. હજી અમુક એક્ઝામ્પલ આપું તમને. તમારી અમુક હોબીઝ છે, ઘણાને બુક વાંચવાની હોબીઝ હોય, ઘણાને ગિટાર વગાડવાની, ઘણાને ક્રિકેટ રમવું ગમતું હોય, આ બધી અલગ અલગ હોબીઝ છે. આ હોબીઝ જે છે એ તમે પ્લેઝર માટે કરો છો, એનો મતલબ હંમેશા એવો નથી હોતો કે એ વસ્તુ તમને તુષ્ટિગુણ આપે જ છે. પહેલી વસ્તુ આપણે એમ ડિસ્કસ કરતા હતા કે યુટિલિટી ઇઝ નોટ પ્લેઝર ઇટ સેલ્ફ. નાઉ વી આર ડિસ્કસિંગ કે પ્લેઝર ઇટ નોટ સેલ્ફ ધી યુટિલિટી. કોઈ વસ્તુ, કોઈ માની લો કે તમને હોબી જે છે એ કરવાની મજા આવે છે, ઇટ ગીવ્સ યુ પ્લેઝર. એ પ્લેઝરનું એલિમેન્ટ તો તમને આપે જ છે, પણ દરેક વખતે એવું જરૂરી નથી હોતું કે પ્લેઝર આપતી વસ્તુ તમારા માટે તુષ્ટિગુણ
બતાવતી જ હોય. ઘણી વખત કોઈ પ્લેઝર આપતી વસ્તુથી પણ તમે કંટાળી જતા હોય, જેમ કે જેને બુક વાંચવાનું શું કહ્યું એ વ્યક્તિ બુક વાંચીને કંટાળી જાય, એ વ્યક્તિને મ્યુઝિક વગાડવું ગમે છે તો મ્યુઝિક વગાડીને મ્યુઝિક પ્લે કરીને પણ એ વ્યક્તિ થાકી જાય અમુક કહ્યું. સો જરૂરી નથી કે દરેક વખતે એ વસ્તુ તમને તુષ્ટિગુણ આપતી જ હોય. બરાબર, ઘણી વસ્તુ આપણને પ્લેઝર આપે છે બટ એ ક્યારેય આપણા માટે યુટિલાઇઝેબલ કે યુટિલિટી આપણા માટે ક્રિએટ કરતા એવું જરૂરી નથી. તમે અંધમ ધાગાસીમાં આટા મારો છો પણ ઇફેક્ટિવ વેની અંદર તમે એ ટાઈમ પિરિયડની અંદર કાંઈ પ્રોડક્ટની ના કહે તો આટા મારવા ગીવ્સ યુ મસ્ટ ગીવ યુ પ્લેઝર બટ ઇટ ડઝ નોટ ક્રિએટ એની કાઇન્ડ ઓફ યુટિલિટી. બરાબર, એ વસ્તુ કોઈ પણ પ્રકારની યુટિલિટી જે છે એ ક્રિએટ નથી કરતી. સો તમને એમ કહે છે કે ગુડ્સ વિચ પોઝેસ યુટિલિટી મે નોટ ગીવ પ્લેઝર વેન ઇટ કન્ઝ્યુમ. A thing which possesses utility may be tasteful and pleasurable, or it may be bitter and distasteful and displeasurable. In such a way, utility must not give you pleasure. બરાબર, દરેક વખતે કોઈ વસ્તુની યુટિલિટી તમને ખુશી આપે જવું જરૂરી નથી. એમ તો બોમ્બ છે ને, બોમ્બ પરમાણુ બોમ્બ બનાવી. બરાબર, યુટિલિટી છે. શું યુટિલિટી? તો કે કોઈ દેશ આપણા ઉપર હુમલો કરે તો આપણે એના ઉપર પરમાણુ બોમ્બ નાખી શકીએ, આ એની યુટિલિટી છે. પણ એક વખત પરમાણુ બોમ્બ નાખ્યા પછી જ્યારે એ આપણા ઉપર પરમાણુ બોમ્બ નાખે તો શું તમને પ્લેઝર ક્રિએટ થઈ? આપણને પ્લેઝર ક્રિએટ થઈ? એક વખત પરમાણુ બોમ્બના કેસમાં તમારે જો જોવું હોય તો હિરોશિમા અને નાગાસાકીવાળો આખે આખી એ કેસ સ્ટડી છે ને યુટ્યુબની અંદર અવેલેબલ છે. વોચ ઇટ આઉટ, યુ વિલ ગેટ આઈડિયા કે યુદ્ધ થતાં થતાં થઈ તો જાય છે ને, પરમાણુ બોમ્બ નખાઈ જાય છે, પણ એ કે કયા લેવલનું એ જે છે ને એ ડિઝાસ્ટર ક્રિએટ કરે છે ને, યુ વિલ નોટ બી એબલ ટુ થિંક ઇવન. તમે એ વસ્તુને વિચારી ના શકો. તો ડેફિનેટલી બોમ્બ જે છે ને એની યુટિલિટી તો છે બટ ઇટ નોટ એટ ઓલ ગીવ્સ યુ એની કાઇન્ડ ઓફ પ્લેઝર. બરાબર, એ વસ્તુ કોઈ પણ પ્રકારનું તમને પ્લેઝર જે છે એ ન આપી શકે. આવું ઘણા બધા કેસીસની અંદર હોય છે. બરાબર, આવું ઘણા બધા કેસીસની અંદર થાય છે. એમાંનું એક એક્ઝામ્પલ તમને રિસન્ટ એક્ઝામ્પલ આપી દઉં લોકડાઉનનું. લોકડાઉન આપણે અનધર વેની અંદર જોઈએ, આના રિવર્સ કેસમાં. લોકડાઉન ગીવ્સ યુ પ્લેઝર, થોડાક ટાઈમ પીરિયડ માટે તમને બ્રેક મળી ગયો છે બટ યુ આર નોટ ડુઈંગ એની કાઇન્ડ ઓફ પ્રોડક્ટિવ એક્ટિવિટી, ધેન ઇટ નોટ ક્રિએટ એની કાઇન્ડ ઓફ યુટિલિટી ફોર યુ. તો પછી પ્લેઝર એ યુટિલિટી ક્રિએટ કરતું નથી, એન્ડ ધેટ્સ ઇટ. ફાઇન, સો એ મેનાની અંદર તમને ડિસ્કસ કરાવવામાં આવેલું છે કે યુટિલિટી કાન્ટ ગીવ યુ પ્લેઝર એન્ડ પ્લેઝર ઇટ સેલ્ફ નોટ ક્રિએટ એટ ઓલ યુટિલિટી. ફાઇન, એ ક્યારેય તમને તુષ્ટિગુણ આપી શકે નહીં. દરેક ખુશી મળતી વસ્તુ તુષ્ટિગુણ ના આપી શકે. તમને ઝાપટ મારવા ખુશી મળતી હોય તો એ કાંઈ તુષ્ટિગુણ ના કહેવાય. એ સામે તમને ઝાપટ મારીને વાત થઈ ગઈ પૂરી. બરાબર, સો પ્લેઝર કાન્ટ ગીવ યુ કાન્ટ ક્રિએટ યુટિલિટી ફોર યુ એન્ડ યુટિલિટી નોટ ઓલ ધી ટાઈમ ગીવ્સ યુ પ્લેઝર. ફાઇન, સો એ મેનની અંદર તમે આની અંદર ડિસ્કસ કરેલું છે. પર્ટિક્યુલર આ સેશનની અંદર આપણે યુટિલિટી એનો મિનિંગ એઝ વેલ એઝ યુટિલિટીને યુઝફુલનેસ એટલે કે ઉપયોગિતા સાથે, દૃષ્ટિકોણની ઉપયોગિતા સાથે શું કનેક્શન છે, અથવા તો કોઈ વસ્તુમાંથી મળતી ખુશી એને તુષ્ટિગુણ કહી શકાય કે નહીં, એ વસ્તુ આપણે ડિસ્કસ કરી. બાકી કમિંગ સેશન્સની અંદર આપણે યુટિલિટીને સેટિસ્ફેક્શન ન કહી શકાય, અધર ધેન યુટિલિટી હંમેશા સબ્જેક્ટિવ હોય છે અને એ દરેક સિચ્યુએશન પ્રમાણે અલગ અલગ હોય છે, એ વસ્તુ આપણે ડિસ્કસ કરશું. અત્યારે અહીંયા સુધી રાખીએ. થેન્ક યુ સો મચ.